હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ દીવા. આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ મમરા અને દાળિયાના લાડુ બનાવીશું. ઠંડીની સિઝનમાં આ ગોળ અને મમરા દાળિયાના લાડુ ખાવા ખૂબ જ ગુણકારી છે. તો તમે પણ બનાવી લો આ ઉત્તરાયણ ઉપર મમરા અને દાળિયાના લાડુ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેનમાં 1.5 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકો. ઘી ગરમ થાય એટલે 1 કપ ગોળ નાખી દેવાનો છે. ગોળને ધીમા ગેસ ઉપર હલાવતા રહેવાનો છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે ગોળ ઓગળી રહ્યો છે. તમે જેટલા મમરા લો તેનો 1 ભાગનો ગોળ લેવો. મેં અહીં 3 કપ મમરા લીધા છે, તો સામે 1 કપ ગોળ લીધો છે. ગોળ બરાબર રીતે ઓગળી જાય પછી આ રીતે બબલ્સ આવવા લાગશે ત્યાં સુધી હલાવી અને ગેસ બંધ કરી દેવાનો છે. પછી તેમાં 3 કપ મમરા મેં પહેલાં ધીમા ગેસ ઉપર 2 થી 3 મિનિટ સુધી રોસ્ટ કરી લીધા છે. અડધો કપ જેટલા દાળિયા અને આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. પછી આ મિશ્રણને એક થાળીમાં લઈ લો. અને પાણીવાળો હાથ કરતા જઈ લાડુ બનાવતા જવાના છે. મમરા હજી ગરમ છે તો ધ્યાનથી લાડુ વાળવા. પાણીવાળો હાથ કર્યા વગર એમનેમ લાડુ ન વાળવા, નહીં તો ગરમ પણ લાગશે અને લાડુ સરખા વળશે પણ નહીં. આ રીતે બધા લાડુ બનાવતા જવાના છે. તો આ રીતે એકદમ ફટાફટ બની જાય તેવા હેલ્ધી અને ક્રિસ્પી મમરા અને દાળિયાના લાડુ આ ઉત્તરાયણ ઉપર જરૂરથી બનાવો. જો હજી તમે માય કુકિંગ દીવાને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું. તો ચાલો ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.